பெட்டு சைஸ் பார்த்தீங்கன்னா டிஆர்ஓ பெட்டு சைஸுக்கு நல்லாவே கம்ஃபர்டபுளாக இருந்தது. எல்லா விதமான ஜாப்பும் போடலாம். டிஆர்ஓ 3 டிஆர்ஓவில் ஓட்டுற ஜாப் வந்து இந்த ஒரு மிஷின் எனக்கு ஓட்டிடுது. 3 நாள் ஓட்டுற ஜாப் வந்து பார்த்தீங்கன்னா ஒரே நாளில் વીએમસીயில் முடிச்சிடுறேன். ઓવરઓલ વીએમસી જોડે કમ્પેર કરીએ તો વીએમસીની અંદર આપણને મેઇનલી 24 ટૂલ મળતા હોય છે, જ્યારે આમાં 10 ટૂલથી આપણું 12 ટૂલથી આપણું કામ થઈ જતું હોય. તો કામ વીએમસીનું આપે છે, કોસ્ટ આપણને વીએમસી કરતાં ખાસી એવી ઓછી મળે છે. તો ઓવરઓલ કોસ્ટિંગ છે આપણું એ ઓછું થતું હોય છે નોર્મલ. અને વિધાઉટ એની મેન્ટેનન્સ નોન સ્ટોપ ચાલી રહ્યું છે. 24 કલાક અમારો શોપ ચાલતો હોય છે, બરાબર. તો હમણાં જે સ્માર્ટ મિલ લીધું એ જ રીઝનના લીધે ઇન્સ્ટોલ કર્યું છે અને એ બી બહુ સરસ રીતે ચાલી રહ્યું છે.